કોલકાતા રેપ હત્યા કેસ મુદ્દે 11 દિવસથી ચાલતી તબીબોની હડતાલ સમેટાઈ. સુપ્રીમ કોર્ટના નિર્દેશ અને આશ્વાસન બાદ એઇમ્સના તબીબોએ હડતાલ સમેટી. બંગાળ સરકારને હડતાલિયા તબીબો પર કોઈ દંડાત્મક કાર્યવાહી નહીં કરવા સુપ્રીમ કોર્ટે કર્યો આદેશ. કોલકાતા રેપ હત્યા મામલે સીબીઆઈએ હોસ્પિટલના પ્રિન્સિપલ સંદીપ ઘોષ સહિત 4 અન્ય લોકોના પોલીગ્રાફ ટેસ્ટ માટે કોર્ટમાં કરી અપીલ. સીબીઆઈ સતત 6 દિવસથી કરી રહી છે ઘોષની પૂછપરછ. મુખ્ય આરોપી સંજય રોયના પોલીગ્રાફ ટેસ્ટ મામલે નીચલી અદાલતને આવતીકાલ સુધીમાં નિર્ણય આપવા સુપ્રીમ કોર્ટે કર્યો આદેશ. પીએમ મોદીએ પોલેન્ડના પીએમ ટસ્ક અને રાષ્ટ્રપતિ ડુડા સાથે કરી દ્વિપક્ષીય બેઠક. સ્કિલ્ડ વર્કફોર્સ માટે સોશિયલ સિક્યોરિટી તેમજ એગ્રી ફૂડ સહિતના ક્ષેત્રે બંને દેશો વચ્ચે સધાઈ સહમતિ. પીએમએ પોલેન્ડની કંપનીઓ માટે વિછાવી લાલ જાજમ. મેક ઇન ઇન્ડિયા સાથે જોડવા આપ્યું આમંત્રણ. ભારત પોલેન્ડ સંબંધો મુદ્દે પીએમ મોદીનું નિવેદન. બંને દેશોના સંબંધોને રણનીતિક ભાગીદારી તરફ લઈ જવાશે. યુએન અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓમાં સુધારાની પીએમએ કરી હિમાયત. આતંકવાદ અને ક્લાઇમેટ ચેન્જને પીએમએ ગણાવ્યા મોટા પડકાર. વિધાનસભામાં આજે બીજા દિવસે ગુજરાત નશાબંધી સુધારા વિધેયક કરાયું પસાર. રાજ્યમાં હવે બુટલેગરોના વાહનોની હરાજી કરી તેના નાણાંનો ઉપયોગ થશે સમાજ કલ્યાણ માટે. અગાઉ બુટલેગરોના જપ્ત કરાયેલા વાહનો કોર્ટનો ચુકાદો આવે ત્યાં સુધી રહેતા હતા પોલીસ કસ્ટડીમાં. હવે પાણીમાં પ્રદૂષણ કરતા ઉદ્યોગો સામે થશે કડક દંડનીય કાર્યવાહી. વિધાનસભા ગૃહમાં આજે પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા વિધેયક પસાર. પાણીના પ્રદૂષણ કરતા ઉદ્યોગોને ચૂકવવો પડશે 15 લાખ સુધીનો દંડ. જો દંડ ન ભર્યો તો થશે 3 વર્ષ સુધીની જેલની સજા. વિધાનસભા ગૃહમાં વિપક્ષે પ્રશ્નો નહીં પૂછવા દેવા મામલે કર્યું બેનરો સાથે વિરોધ પ્રદર્શન. હોબાળાના પગલે કોંગ્રેસના તમામ ધારાસભ્યોને કરાયા 1 દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ. તો વ્યાજખોરો મામલે ગૃહ રાજ્યમંત્રીએ વ્યાજખોરો સામેની કાર્યવાહી કરી અને મુદ્દે ગૃહમાં કહ્યું છેલ્લા 2 માસમાં 565 વ્યાજખોરો સામે કરાઈ કડક કાર્યવાહી. અને રાજ્યમાં અમદાવાદ અમરેલી મહેસાણા સહિતના જિલ્લાઓમાં ગાજ્યો વરસાદ. હવામાન વિભાગે 1 સપ્તાહ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની કરી આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના.